હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગુંદાનું અથાણું અને સાથે સાથે આચાર મસાલો પણ બનાવીશું પરફેક્ટ માપ સાથે અને આખું વરસ કેવી રીતે સાચવી શકાય તેની માહિતી સાથે આપણે આજે ગુંદાનું અથાણું બનાવીશું। જેના માટે 250 ગ્રામ ગુંદા, 200 ગ્રામ કેરી, 50 ગ્રામ રાઈના કુરિયા, 100 ગ્રામ મેથીના કુરિયા, કાશ્મીરી લાલ મરચું પાવડર 100 ગ્રામ, 50 ગ્રામ મીઠું, 2 ચમચી વરિયાળી અને 2 ચમચી હિંગ અને 50 ગ્રામ તેલ લીધું છે। અત્યારે આપણે સિંગ તેલ લીધું છે। હવે રાઈના કુરિયાને આપણે અધકચરા ક્રશ કરી લઈશું અને એ જ રીતે મેથીના કુરિયાને પણ અધકચરા ક્રશ કરી લઈશું। તો બંને કુરિયા ક્રશ કરીને તૈયાર છે। હવે આપણે તેને સાઈડ પર રાખી લઈશું। હવે એ જ પ્રમાણે વરિયાળીને પણ અધકચરી ક્રશ કરી લેવાની છે અને મીઠું છે તેને આપણે શેકી લઈશું। એનું મોઇશ્ચર ઉડે એ રીતે આપણે એને શેકી લઈશું। 10 થી 15 સેકન્ડ માટે આપણે મીઠાને શેકી લેવાનું છે અને આ સ્ટેપ કરવો ખૂબ જરૂરી છે। તેનો પાણીનો ભાગ બાળવો જરૂરી છે। હવે આ રીતે એક થાળીમાં બધા રાઈના કુરિયા અને મેથીના કુરિયાને ગોઠવી દઈશું અને એ જ રીતે મરચું એ પણ આપણે આવી રીતે ગોઠવી દઈશું અને વરિયાળી અને વચ્ચે આપણે હિંગ લઈ લઈશું। હવે જે તેલ હતું તેને આપણે ગરમ કરવા માટે મૂકીશું। એનો ધુમાડો નીકળે એટલું આપણે ગરમ કરવાનું છે તેલને અને પછી ગેસની ફ્લેમને બંધ કરી અને આપણે તેલને થોડીવાર માટે ઠરવા દેવાનું છે અને પછી જે આપણે આ તૈયાર કર્યું હતું બધું મસાલો એની ઉપર આપણે તેલને એડ કરી દઈશું અને તરત જ એક વાસણ એની ઉપર ઢાંકી દઈશું અને 5 મિનિટ માટે એ વાસણને આપણે ઢાંકેલું રાખવાનું છે, જેના કારણે એની સુગંધ ઉડી ના જાય। તો આ રીતે આપણે બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે। હવે એકદમ સરસ મિક્સ થઈ જાય એટલે આપણે જે શેકેલું મીઠું હતું એ એડ કરીશું અને એને પણ આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું। હવે આપણો આ આચાર મસાલો તૈયાર થઈ ગયો છે, જેને તમે ખાટા અથાણાં, રોજની બનતી દાળના વઘારમાં, ખાખરા ઉપર અને ખીચા ઉપર તમે છાંટી શકો છો। હવે ગુંદાને આપણે પહેલેથી સરસ રીતે ધોયા હતા તેને આપણે હવે છૂટા કરી લઈશું અને આપણે ડીટાનો ભાગ છે તે આપણે આ રીતે ચપ્પાની મદદથી કાઢી લઈશું। તો આ રીતે ચપ્પાની મદદથી આપણે ડીટાના ભાગને કાઢી લઈશું। હવે દસ્તાની મદદથી બીજનો ભાગ આપણે છૂટો પાડીશું અને મીઠું લઈ અને આપણે ગુંદાની અંદર ભરીશું અને જે બીજનો ભાગ હોય તેને આપણે કાઢી લઈશું। એટલે મીઠું હોવાના કારણે તેની ચીકાશ બધી જતી રહેશે। આ રીતે આપણે બધી પ્રોસેસ કરીશું ગુંદામાંથી બી કાઢવાની। તો આ રીતે આપણા બધા બીજ નીકળી ગયા છે અને આ કેરીને પણ સરસ રીતે ધોઈ અને કટકી કરી લીધી હતી। હવે આપણે ગુંદાને જે આપણે આચાર મસાલો તૈયાર કર્યો હતો એમાં ભરીશું। તો આ રીતે બધા ગુંદા ભરીને આપણે તૈયાર કરીશું। તો આપણા ગુંદા ભરાઈને મસાલો ભરીને તૈયાર છે। હવે આપણે જે કેરી સુધારીને તૈયાર રાખી હતી એની અંદર પણ આપણે મસાલો ભેળવી દઈશું। તો 3 થી 4 ચમચી જેટલો આચાર મસાલો આપણે તેમાં ભેળવ્યો છે અને હવે આપણે બધું સરસ રીતે મિક્સ કરી લઈશું।
હવે બરણીને આપણે સરસ રીતે તડકામાં તપાડી હતી, એટલે સનલાઇટ આપ્યો હતો. એની અંદર હવે આપણે અથાણું ભરવાની પ્રોસેસ કરીશું. તો સૌથી પહેલાં આચાર મસાલાથી મિક્સ કરેલી જે કેરી હતી એનું થર કરીશું. અને બીજું થર આપણે જે ગુંદા ભર્યા હતા મસાલાથી એનું થર કરીશું. કેરીનું થર, ગુંદાનું થર, એવી રીતે આપણે મસાલો એ રીતે આપણે અથાણું ભરવાનું છે. અને બીજી બાજુ આપણે 200 ગ્રામ જેટલું તેલ હોય તેને આપણે ગરમ કરીશું અને જેને આપણે ટોટલી એકદમ સરસ ઠંડુ થવા દઈશું. અને પછી જ આપણે આ જે જારમાં આપણે અથાણું તૈયાર કર્યું છે એમાં ઉમેરીશું. આ રીતે દબાવીને બધો મસાલો ભરવાનો છે. તો આ રીતે આપણું સરસ મસાલો ભરાઈ અને અથાણું બાળીમાં ભરાઈ ગયું છે. હવે આપણે એમાં તેલ નાખીશું. તો આ રીતે તેલ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે અથાણામાં તેલ ઉમેરીશું. તો આવી રીતે ડૂબોડૂબ તેલ ઉમેરવાનું છે, કેમ કે મેથી છે એટલે એ પણ આગળ જતાં ફૂલશે અને હંમેશા અથાણામાં ડૂબે એટલું તેલ હોય છે, જેના કારણે વરસ આખું આપણું અથાણું બગડતું નથી. અને આ રીતે અને જ્યારે તમે અથાણું બહાર કાઢો ત્યારે ચમચી ભીની ના હોવી જોઈએ, એટલે એક નાના વાસણમાં કાઢી અને તમે અથાણું લેવાનો આગ્રહ રાખજો. નહીં તો એવી ભૂલ કરશો તો અથાણું બગડવાના ચાન્સીસ વધી જશે. તો તૈયાર છે ગુંદાનું અથાણું.